હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે સાંજ માટે કંઈ હલકું પલકું ખાવાનું મન થાય તો આજે આપણે ઘઉંના ફાડા અને મગની દાળની વેજીટેબલ ખીચડી બનાવીશું। આ ખીચડી ઝટપટ બની જાય છે, બધાને બહુ જ ભાવશે। તો ચાલો વેજીટેબલ ખીચડી બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે અહીં અમે એક બાઉલ લીધેલું છે। બાઉલની અંદર અડધો કપ ઘઉંના ફાડા લઈશું, સાથે જ આપણે 1/4 કપ મગની દાળ લઈશું। આ રીતે આપણે મગની દાળ ફોતરા વગરની જ લેવાની છે। હવે તેમાં પાણી નાખીશું અને બંનેને સારી રીતે ધોઈ લઈશું 2 થી 3 પાણીએ। હવે આપણે ઘઉંના ફાડા અને મગની દાળ ધોઈને તૈયાર કરી લીધેલી છે, તેમાં પાણી નાખી અને 15 થી 20 મિનિટ માટે પલળવા માટે મૂકી દઈશું। હવે આપણે એક કુકર લઈશું, કુકરની અંદર 2 ટીસ્પૂન ઘી ઉમેરીશું। ઘીને થોડું ગરમ થવા દઈએ। ઘી ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું, સાથે જ આપણે 1/4 ટીસ્પૂન જીરું પણ ઉમેરીશું, સાથે જ આપણે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, એક સૂકું લાલ મરચું ઉમેરીશું અને 8 થી 10 લીમડાના પાન ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ। ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે, સ્લો ગેસ પર આપણે 1 મિનિટ માટે શેકી લઈશું। હવે સાથે જ આપણે જે ઘઉંના ફાડા અને મગની દાળ પલાળીને રાખેલા હતા તે પાણી નીકાળી અને તે ઉમેરી દઈશું। આ રીતે તમે જોઈ શકશો ઘઉંના ફાડા અને મગની દાળ થોડા પલળી ગયા છે, ફૂલી ગયા છે। હવે બંનેને આપણે થોડા શેકી લઈશું। હવે બંનેને આપણે મિક્સ કરતાં શેકી લઈશું। હવે આપણે મસાલા કરીશું તો 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન લાલ મરચું ઉમેરીશું। તમને જે રીતે તીખાશ ગમે ખીચડીમાં એ રીતે તમે લાલ મરચું ઉમેરી શકો છો। થોડો ગરમ મસાલો પણ ઉમેરી દઈએ, સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું। ફરી આપણે બધું જ મિક્સ કરી લઈએ। હવે આપણા ઘઉંના ફાડા, મગની દાળ અને બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે। તો હવે તેમાં આપણે વેજીટેબલ ઉમેરીશું, જેમાં અડધો કપ ગાજર આ રીતે ચોરસ કટ કરીને લીધેલું છે તે ઉમેરી દઈએ। સાથે જ આપણે 1 કપ બટેટું ઉમેરીશું, સાથે જ આપણે 2 ચમચી વટાણા પણ ઉમેરી દઈશું અને સાથે જ આપણે 1 મીડિયમ સાઇઝનું ટામેટું ઉમેરીશું અને સાથે જ આપણે 1/4 ટીસ્પૂન જેટલું આદું ખમણીને નાખીશું અને સારી રીતે બધું જ મિક્સ કરી લઈએ। હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે પાણી ઉમેરીશું 3 કપ। ફરી આપણે એકવાર મિક્સ કરી લઈએ। હવે સરસ મિક્સ થઈ ગયું છે, તો કુકરનું ઢાંકણ બંધ કરી અને 3 વિસલ કરી લઈએ। હવે ખીચડીને આપણે 3 વિસલ કરીને તૈયાર કરી લીધેલી છે। કુકરનું પ્રેશર જાતે જ રિલીઝ થઈ જાય ત્યારબાદ આપણે ખોલી લઈશું। તો તમે જોઈ શકશો એકદમ સરસ રીતે આપણી ખીચડી ચડી ગઈ છે। તો ઉપર થોડા ધાણા નાખીશું અને એકવાર સરસ મિક્સ કરી લઈએ। તો ફ્રેન્ડ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી વેજીટેબલ ખીચડી તૈયાર છે, તેને પ્લેટમાં સર્વ કરી દઈએ। તો ફ્રેન્ડ્સ, ઘઉંના ફાડા અને મગની દાળની વેજીટેબલ ખીચડી ખાવા માટે એકદમ તૈયાર છે। તો આ ખીચડી તમે સાંજ માટે કંઈ હલકું ફુલકું ખાવાનું મન થાય તો આ ખીચડી બનાવીને ખાઈ શકો છો। આ ખીચડી ફટાફટ બની જાય તેવી છે અને આ ખીચડી નાના મોટા બધાને ભાવે તેવી બને છે। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે વેજીટેબલ ખીચડી તમારા ઘરે જરૂરથી બનાવજો અને આ ખીચડીની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને મને જરૂરથી જણાવશો। વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।